હેલો ફ્રેન્ડ્સ, હું ગૃહિણી શેફ કલા રામોલિયા સુરતથી. આજે ટી ડે હોવાથી આજે હું તમને બતાવીશ કે કઈ ચા ખૂબ જ સરસ બને છે. તો આજે આપણે બનાવીશું સમારાટી, જીવરાજની સમારાટી. તો ચાલો જોઈ લઈએ. તો તમે જોયું ફ્રેન્ડ્સ કે કેટલી સરસ આ ચા બની છે. એકદમ કડક અને સુપર ટેસ્ટી છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો જીવરાજની સમારાટી. આ ચા અમને ગૃહિણી તરફથી મધર્સ ડે જે સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો ત્યાં સમારાટી તરફથી અમને ગિફ્ટ આપવામાં આવ્યું હતું. એની મેં આ ચા બનાવી છે. થેન્ક યુ ગૃહિણી, થેન્ક યુ સમારાટી.